ઓકે, તો બધાનું સ્વાગત છે. મંગળુરુ થકી ચાલતા નામનિષ્ઠા પ્રભુના અથાગ પ્રયત્નોથી ચાલતા અ, શ્રીમદ ભાગવતમ આપણે સવારે 7 વાગે રોજે મળતા હોઈએ છીએ વર્ગમાં. ને સાથે સાથે આજે લેવલ 1ના પણ ક્લાસ આજથી શરૂ થાય છે. એ આપણો પાયો છે, બેઝ છે. લાસ્ટમાં આપણે કરીશું. શરૂઆત કરીએ મંગળાચરણથી. શેર કરું છું. ओम ज्ञानं तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवास्मत्। श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिकांत राधाकांत नमोस्तुते। सप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतवे श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायण नमस्कृत्य नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवी सरस्वती श्रुवतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वता श्रवण कीर्तन हृदयन्तः भद्राणि विधुनोति सुरक्षताम्।
રિધિ नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी ભગવતી भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी प्रभुपाद की जय। ये श्रवण कीर्तन पुण्य श्रवण कीर्तन બહુ સરસ શ્લોકનું આપણે કીર્તન કરવા એકઠા થયા છીએ. યસ અમરીશ પ્રભુ, સવારના જપાયજ્ઞમાં જોડાના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપાઈ વોરિયર્સમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, મંદાકિની કરુણા માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસિયા માતાજી, કિંજલ કોહલી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, હિરણમય કેશવી માતાજી, વ્રજરાણી વિનીતા માતાજી, નિહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, કમલ પ્રભુજી, દીપ્તિ પરમાર માતાજી, નૈના નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દયાનવિતા હરિણી માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, રંજન પ્રજાપતિ માતાજી, રૂપલ ભાનુશાલી માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, વંદના વિસ્પુતે માતાજી, નિર્મલા બરોડ માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, ઉષાબેન માતાજી, ભૂપત મરોડિયા પ્રભુજી, મીરા ભટ્ટ માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, ગીતાપ્રિયા વ્રજરાની માતાજી, સ્વાતિ કરકર માતાજી, મુકેશ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, વિમલા વ્રજરાની માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, સ્વેની પટેલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, લીલા મોહિની પ્રેમા માતાજી, નીતા ભાલિયા માતાજી, સંજય માંગરોળિયા પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, અલ્પા ગોર માતાજી, પ્રેમ પ્રકાશ હરિદાસ પ્રભુજી, હરિણી કાકેરી માતાજી, મીનાબેન રાવલ માતાજી, નૈના માતાજી, કીર્તિ માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, જગદીશ પાઠક પ્રભુજી, દીપક પટેલ પ્રભુજી, ડોક્ટર દીપ્તિ ભટ્ટ માતાજી, દીપલ પુરોહિત માતાજી, જંખના બારોટ માતાજી, માનસી માતાજી, કોકિલા માતાજી, રોશની માલી માતાજી, ઈલા સોની માતાજી અને જલ્પા જોશી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. આટલા હતા. હરે કૃષ્ણ પ્રભુ, ધન્યવાદ તમારી સેવા માટે અને બધા જપ યજ્ઞમાં જોડાના જપ વોરિયર્સનો પણ આભાર છે કે સવારના જે કિંમતી સમયમાં નામ પ્રભુની સેવા માટે એકઠા થયા છે. યસ, તો આપણે આજે સેકન્ડ કેન્ટોનો સેકન્ડ ચેપ્ટરનો થર્ડ વર્સ ત્રીજો શ્લોક આપણે જોઈશું અને ચર્ચા કરીશું. આપણે એઝ રેગ્યુલરલી રોજની જેમ આપણે 3 વખત પઠન અને પછી પ્રભુ માતાજી પઠન કરશે એક વખત. બરાબર, શરૂઆત કરીએ. શિવ પ્રભુપાદ કી જય. અતઃ કબીર નામ સૂર્યાદર્થ સ્યાદ પ્રમતો વ્યવસાય બુદ્ધિ અત અને પેલી જ ટ્યુનમાં ગઈએ આપણે તો પાછળનું જે જોડકું છે ને એ સાથે બેસશે. આઈ ગેસ ફરી એક વખત ટ્રાય કરું છું, જોઈએ આપણે. પ્રભુ એક જ મિનિટ, આર્યા પ્રભુનો ફોન આવે છે. ઓકે.
સોરી ફોર ધ ઇન્ટરપ્શન. યસ, આપણે જે કાર્પણ્ય દોષની જે ટ્યુન જે છે આપણી એમાં જ ગાવાનો ટ્રાય કરીશું. તો થોડું જે થર્ડ પદ જે છે એ વ્યવસ્થિત આવશે. અતઃ કવિર્ના અસૂયાવદર્થ. મારાથી આ ટ્યુન નીકળે છે, આ જ શરૂઆત કરીએ ચાલો. બરાબર, તો આજ કન્ટિન્યુ કરીએ આપણે. નામસ્યાવદર્થ સ્યાદ પ્રમાતો વ્યવસાય બુદ્ધિ. સિદ્ધેન્યથાર્થેન યતેત તત્ર પરિશ્રમં તत् સમેક્ષમાણઃ. अतः कविर्नाम सूयावदन्तः स्याद् प्रमातो व्यवसाय बुद्धिः. सिद्धेन्यथार्थेन यतेत तत्र परिश्रमं तत्र समेक्षमाणः. अतः कविर्नाम सूयावदर्थः स्याद् प्रमातो व्यवसाय बुद्धिः. सिद्धेन्यथार्थेन यतेत तत्र परिश्रमं तत्र समेक्षमाणः. यस प्रभुजी. अत कविर्नाम सूयावदर्थ स्याद प्रमत्तो व्यवसाय बुद्धि. सिद्धेन यथार्थेन यतेत तत्र परिश्रमं तत्र समीक्षमाण. अतः कविर्नाम सूयावदर्थः स्याद प्रमत्तो व्यवसाय बुद्धिः. सिद्धेन यथार्थेन यतेत तत्र परिश्रमं तत्र समीक्षमाणः. अतः कविर्नाम सूयावदर्थ स्याद प्रमत्तो व्यवसाय बुद्धिः. सिद्धेन यथार्थेन
तत्र परिश्रमं तत्र समीक्षमाणः सिद्धेत्यथार्थे नयते नयते तत्र परिश्रमं परिश्रमं तत्र समीक्षमाणः अतः कविर्नाम सुयादवर्थः स्वाद प्रमत्तो व्यवसाय बुद्धिः अतः कविर्नामसूयावदर्थ प्रमत्तो व्यवसाय बुद्धिः सिद्धेत्यर्थे न ततेत तत्र परिश्रमं तत्र समीक्षमाणः यथार्थे नयते तत्र परिश्रमं तत्र समीक्षमाणः माताजी कविर्नामसूयावदर्थः स्याद प्रमत्तो व्यवसाय बुद्धिः कविर्नामसूयावदर्थः स्याद प्रमत्तो व्यवसाय बुद्धिः याथे नयते तत्र परिश्रमं तत्र समीक्षमाणः नयते तत्र परिश्रमं तत्र समीक्षमाणः अतः कविर्नामसूयावदर्थ स्याद प्रमत्तो व्यवसाय बुद्धि प्रमत्तो व्यवसाय बुद्धिः सिद्धेन्यथार्थे नयते तत्र परिश्रमं तत्र समीक्षमाणः यथार्थे नयते तत्र परिश्रमं तत्र समीक्षमाणः अतः कविर्नामसूयावदर्थः स्याद प्रमत्तो व्यवसाय बुद्धिः सिद्धेत्यर्थे नयते तत्र परिश्रमं तत्र समीक्षमाणः अतः कविर्नामसूयावदर्थ स्याद प्रमत्तो व्यवसाय बुद्धिः अतः कविर्नामसूयावदर्थः यथार्थे नयते तत्र परिश्रमं तत्र समीक्षमाणः तत्र परिश्रमं तत्र समीक्षमाणः अतः कविर्नामसूयावदर्थ स्याद प्रमत्तो व्यवसाय बुद्धिः अतः सूयावदर्थः स्याद प्रमत्तो व्यवसाय बुद्धिः सिद्धेन्यथार्थे नयते तत्र परिश्रमं तत्र क्षमाणः
सिद्धे कविर्नामसूयावदर्थः स्याद प्रमतो व्यवसाय बुद्धिः अतः कविर्नामस्यावदर्थः स्यात् प्रमत्तो व्यवसाय बुद्धिः सिद्धे यथार्थे नयते तत्र परिश्रमं तत्र समीक्षमाणः सिद्धे यथार्थे समीक्षमाणः अतः कवीनामसूयावदर्थः स्वातन्त्र्यमत्तो व्यवसाय बुद्धिः अतः प्रमत्तो व्यवसाय बुद्धिः सिद्धे यथार्थे नयते तत्र परिश्रमं तत्र समीक्षमाणः सिद्धे यथार्थे नयते तत्र परिश्रमं तत्र समीक्षमाणः अतः कविनामसूयावदर्थः स्यात् प्रमोक्तो व्यवसाय बुद्धिः अतः कविर्नामसूयावदर्थः स्यात् प्रमत्तो व्यवसाय बुद्धिः सिद्धे यथार्थे नयते तत्र परिश्रमं तत्र समीक्षमाणः सिद्धे यथार्थे नयते तत्र परिश्रमं समीक्षमाणः આવી ગયા છે. अतः कविर्नामसूयावदर्थ स्याद प्रमत्तो व्यवसाय बुद्धिः अतः स्यात् व्यवसाय बुद्धिः सिद्धेत यथार्थे नयते तत्र परिश्रमं तत्र समीक्षमाण सिद्धे यथार्थे नयते तत्र परिश्रमं समीक्षमाणः થેન્ક યુ બધાનો રિસાઇટ કરવા માટે. ભાગવતમના શ્લોક એટલા પ્યોરિફાય કરે છે આપણને કે આપણે વારંવાર એનું ગાન કરવું જોઈએ. સેવા કરતા હોય એ ભાવનાથી આપણે ગાવા જોઈએ. નો ડાઉટ તમને રાગ કેવો આવડે છે કે કેવો નહીં, એક વખત ટ્રાય તો કરવો જોઈએ. જો તમારું પાસે બેકગ્રાઉન્ડમાં અવાજ ના હોય એવું હોય ને તો રેગ્યુલરલી ભાગવતમના શ્લોકનું પઠન તો કરવું જ જોઈએ. યસ, વ્રજરાની વિનીતા માતાજી, આપણે તમને ભાવાર્થ આપું છું. એની પહેલા શબ્દાર્થ લઈ જઈએ આપણે. શેર કરું. અતઃ આ કારણથી કવિ જ્ઞાની પુરુષ નામસુ માત્ર નામ વિશેષ યાવત ઓછામાં ઓછું
યાવત ઓછામાં ઓછું. અર્થ જરૂરિયાત, જરૂરિયાત. સ્યાત થવો જોઈએ, અપ્રમતઃ તેમની પાછળ પાગલ બન્યા વગર, વ્યવસાય બુદ્ધિ બુદ્ધિપૂર્વક જોડાઈને, બુદ્ધિપૂર્વક જોડાઈને, સિદ્ધે સફળતા માટે, સફળતા માટે, અન્યથા નહીં તો, નહીં તો, અર્થે નાકાજે, ન કદાપી નહીં, કદાપી નહીં, યતેત પ્રયત્ન કરવો, પ્રયત્ન કરવો, તત્ર ત્યાં, પરિશ્રમ સખત મહેનત, તત્ર ત્યાં, સમીક્ષમાણ વ્યવહારિક રીતે જોનાર, વ્યવહારિક રીતે જોનાર. વાત જોઈએ આપણે ટ્રાન્સલેશન બાય કેસી રતિલાલ શ્રી પ્રભુપાદથી જય. આ કારણે આત્મજ્ઞાની વ્યક્તિએ નામ નિર્દેશો વાળા આ જગતમાં માત્ર જીવનની લઘુત્તમ મૂળભૂત જરૂરિયાતોને સંતોષવા માટે જ પ્રયત્ન કરવો જોઈએ. બિનજરૂરી વસ્તુઓ મેળવવા માટેના પ્રયત્નો એ લાભ વગરનું વૈતરું માત્ર જ છે. તેના માટે કદી પ્રયત્ન કરવો જોઈએ નહીં. આ વાત પ્રત્યક્ષ રીતે વ્યવહારમાં અનુભવી શકવા માટે સમર્થ બનીને તેણે બુદ્ધિપૂર્વક આ બાબતમાં દ્રઢ રહેવું જોઈએ. શ્રીલા પ્રભુપાદથી જય. યસ વ્રજરાની ગીતા માતાજી, તમે જોઈ શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. બાવાટ બાય શીલા પ્રભુપાદની જય. ભક્તો જેને સમયનો બગાડ માત્ર ગણે છે એવા સકામ કર્મોના માર્ગથી ભાગવત ધર્મ અથવા શ્રીમદ ભાગવતમનો માર્ગ પૂર્ણતયા જુદો છે. માત્ર પોતાનું સ્થાન વધારે સુખ સગવડ ભર્યું કે સુરક્ષિત કરવાના ઉદ્યમની યોજનાઓ ઘડવામાં આ સમગ્ર બ્રહ્માંડ કહો કે સમસ્ત ભૌતિક અસ્તિત્વ જગત તરીકે આગળ વધી રહ્યું છે. જો કે દરેક જણ જાણે છે કે આ જીવન ન તો સુખમય છે કે નથી સલામત, અને ન તો વિકાસના કોઈ પણ તબક્કે સુખમય કે સલામત થઈ શકશે. ભ્રામક દ્રશ્ય પરંપરાની રીતને અનુસરીને ભૌતિક સામ્યતાના ભ્રામક વિકાસથી જેઓ મોહિત થયા છે તેઓ સાચે જ પાગલ છે. સમગ્ર ભૌતિક સર્જન માત્ર નામોની માયાજાળ છે. હકીકતમાં તો તે પૃથ્વી, પાણી, અગ્નિ જેવા તત્વોના મૂંઝવી નાખે તેવા સર્જન સિવાય બીજું કશું નથી. ઇમારતો, રાચરચીલું, મોટર ગાડીઓ, બંગલા, મિલો, કારખાના, ઉદ્યોગો, યુદ્ધ, શાંતિ કે ભૌતિક વિજ્ઞાનની સર્વોચ્ચ સિદ્ધિ સમા અણુશક્તિ અને ઇલેક્ટ્રોનિક સુદ્ધા બધા જ ભૌતિક તત્વોની પ્રકૃતિના 3 ગુણો વડે થતી આનુષંગિક પ્રતિક્રિયાના મૂંઝવે તેવા નામ માત્ર છે. ભગવાનનો ભક્ત તે બધાને સારી રીતે જાણે છે, તેથી તે બિનજરૂરી વસ્તુઓને એવી પરિસ્થિતિ માટે ઉત્પન્ન કરવામાં રસ ધરાવતો નથી કે જે લેશ માત્ર વાસ્તવિક નથી, પરંતુ સમુદ્રના મોજાના ખળબળાટથી વધારે જેમનું મહત્વ નથી એવા નામ માત્ર છે. મહાન રાજાઓ, આગેવાનો, યોદ્ધાઓ તેમના નામ ઇતિહાસમાં અમર કરવા એકબીજા સાથે લડે છે. સમયના વહેણમાં તેઓ ભૂલાઈ જાય છે અને ઇતિહાસના બીજા યુગ માટે તેઓ જગ્યા ખાલી કરે છે. પરંતુ ઇતિહાસ અને ઐતિહાસિક પુરુષો અસ્થિર સમયની કેવી નિરુપયોગી ઉપજ છે એ વાત ભક્ત સમજે છે. ફલાકાંક્ષી કર્મ કરનાર વ્યક્તિ ધન સંપત્તિ, સ્ત્રી અને દુનિયાવી ચાહના વિશે મોટા સૌભાગ્યની આકાંક્ષા રાખે છે. પરંતુ જેઓ વાસ્તવિકતામાં સ્થિર થયેલા હોય છે તેઓ આવી મિથ્યા વસ્તુઓમાં રસ ધરાવતા નથી. તેમને માટે તે સર્વ સમયનો ખોટો બગાડ છે. મનુષ્ય જીવનની દરેક પળ મહત્વપૂર્ણ હોવાથી જાગૃત મનુષ્ય અતિશય સાવધાનીપૂર્વક સમયનો ઉપયોગ કરવામાં તકેદારી રાખવી જોઈએ. દુનિયાવી સુખની વ્યર્થ શોધમાં વેડફેલી માનવ જીવનની એક પળ લાખો કરોડો સોના મહોરો ખર્ચીને પણ પાછી મળતી નથી. તેથી માયાની પકડમાંથી અથવા જીવનની ભ્રામક પ્રવૃત્તિઓમાંથી મુક્ત થવા ઈચ્છતા અધ્યાત્મવાદીઓએ આ સાથે સાવચેત કરવામાં આવે છે કે સકામ કર્મ કરનારના બાહ્ય સ્વરૂપોના મોહમાં તે ફસાય નહીં. માનવ જીવનનો આશય ઇન્દ્રિય તૃપ્તિ માટે કદાપી નથી, પરંતુ આત્મ સાક્ષાત્કાર પામવા માટે છે. શ્રીમદ ભાગવતમ આદિથી અંત સુધી આ એક જ વિષયનો ઉપદેશ આપે છે. માનવ જીવનનો આશય કેવળ આત્મ સાક્ષાત્કાર
પામવા માટે જ છે. જે સંસ્કૃતિ આ સર્વોચ્ચ પૂર્ણત્વનું ધ્યેય રાખે છે તે બિનજરૂરી વસ્તુઓના સર્જનમાં કદી પડતી નથી. આવી પૂર્ણતા પામેલી સંસ્કૃતિ જીવનની ઓછામાં ઓછી જરૂરિયાતોનો જ સ્વીકાર કરવા અથવા ખોટના સોદાનો ઉત્તમ ઉપયોગ કરવાના સિદ્ધાંતને અનુસરવા મનુષ્યને તૈયાર કરે છે. આપણા ભૌતિક શરીરો અને તેમનાથી સંબંધિત આપણું જીવન એ ખોટનો સોદો છે, કારણ કે જીવાત્મા વાસ્તવમાં ચૈતન્ય આત્મા છે અને જીવાત્માનું આત્મોન્નતિ અત્યંત જરૂરી છે. મનુષ્ય જીવન આ મહત્વપૂર્ણ મુદ્દાને સમજવા માટે નિર્માયેલું છે. મનુષ્ય તે પામવા સંસારના ભૌતિક સુખો પાછળ પાગલ થવા જેવા અન્ય હેતુઓ માટે માનવ શક્તિ વેડફ્યા વગર ભગવાને પ્રદાન કરેલી વસ્તુઓ ઉપર આધાર રાખી જીવન જરૂરિયાતની ઓછામાં ઓછી વસ્તુઓ સ્વીકારી યોગ્ય રીતે વર્તવું જોઈએ. સભ્યતાની આવી ભૌતિકતાવાદી પ્રગતિ અસુરોની સભ્યતા કહેવાય છે, જે અંતે યુદ્ધો અને અછતમાં પરિણમે છે. તેથી અહીં આધ્યાત્મવાદીને મન નિશ્ચલ રાખવા ખાસ સાવચેત કરવામાં આવ્યો છે, જેથી સાદું જીવન અને ઉચ્ચ વિચાર વિશે તેને મુશ્કેલી પડે તો પણ તે તેના દ્રઢ નિશ્ચયથી એક તસુ પણ ચલિત થશે નહીં. સંસારી વિષયાસક્ત માણસોના ગાઢ સંપર્કમાં રહેવું એ આધ્યાત્મવાદી માટે પ્રાણઘાતક છે, કારણ કે આવી નીતિ અને જીવનના અંતિમ મૂળભૂત લાભથી હતાશ કરશે. સુખદેવ ગોસ્વામી મહારાજ પરીક્ષિતને ત્યારે જ મળ્યા જ્યારે મહારાજ પરીક્ષિતને આવા મિલનની જરૂર જણાઈ. જે મનુષ્ય ખરેખર મુક્તિ પામવા ઈચ્છતા હોય તેમને સહાય કરવાની અને મોક્ષ પ્રાપ્તિના હેતુને ટેકો આપવાની દરેક આધ્યાત્મવાદીની ફરજ છે. એ નોંધપાત્ર છે કે સુખદેવ ગોસ્વામી મહારાજ પરીક્ષિતને તેમના રાજ્ય શાસન સમય દરમિયાન ક્યારેય પણ મળ્યા ન હતા. આ પછીના શ્લોકમાં આધ્યાત્મવાદી માટે કર્મ પ્રવૃત્ત થવાની રીત સમજાવવામાં આવી છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ. જ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ શ્રી ગુરુવે નમઃ. શ્રી પ્રભુપાદ કી જય. તો બહુ ડીપ મિનિંગ વાળો પર્પટ છે અહીંયા. જોયું ને આપણે આગળ શરૂઆત જ ક્યાંથી થાય છે? અતઃ આ કારણથી. કયા કારણથી? તો કહી શકશે કયા કારણથી? હું આગળ પણ કહેતો હોઉં છું ને કે મતલબ એ ભાગવતમાં કેવું છે કે અત્યારે આપણે કમ્પેરિઝન કરવા જઈએ ને કે તમે જોતા હશો આજુબાજુમાં એ જેનઝી પેઢી જે કહેવાય ત્યાંની એ વેબ સિરીઝ ને એ બધાના મતલબ જે કહેવાય ને દૂષણ પ્રત્યે આકર્ષાય. તો આપણું આ જે આપણા માટે જે સ્પિરિચ્યુઅલ લાઇક માઇન્ડેડ પીપલ અહીંયા ભેગા થયા જે છે એમના માટે ભાગવતમ એ વેબ સિરીઝ જેવું છે કે પાછળનો જે એન્ડ છોડ્યો એને અહીંયાથી કન્ટિન્યુ કરશે. ફક્ત આ કારણથી. તો કયા કારણથી? તો એના માટે કારણ જાણવા માટે આપણે પાછલા શ્લોકમાં જવાનું. શુક્રવારે ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુએ બહુ સરસ રીતે સમજાવ્યું હતું કે બીજા શ્લોકમાં કે વૈદિક શબ્દો એટલે વેદોના શબ્દો એટલા ભ્રામક હોય છે એમાંથી એ વાંચીને જીવો, એસ્પેશિયલી અત્યારના જીવો કે કળિયુગના અને ભૌતિક જગતના જીવો કે જેમની ઇન્દ્રિયો અપૂર્ણ છે, તો એ લોકો ભ્રામક શબ્દો જોઈને સ્વર્ગ જેવી વસ્તુઓ કે મતલબ બ્રહ્મલોક એવા મતલબ જે ત્યાંથી પડતી આપણી શક્ય છે એવા મતલબ એચિવમેન્ટ તરફ એટ્રેક્ટ થાય છે, આકર્ષાય છે. બરાબર. એમને ખબર નથી કે બદ્ધ જીવ મતલબ બદ્ધ જીવને અંગ્રેજીમાં શું કહે છે કે કન્ડિશન સોલ, કે કન્ડિશન એર કન્ડિશન જોઈએ છે ને આપણે કે આપણે ટેમ્પરેચર ને કન્ડિશન મતલબ કંટ્રોલ કરીએ છીએ કે ઓછું કરવું કે વધુ કરવું. બરાબર. એવી રીતે આ કન્ડિશન સોલ એને કહેવાય છે બદ્ધ જીવ, અને એને બાંધીને રાખ્યો છે, બધી રીતે બંધાયેલો છે. તો એને ભ્રામક સુખમાં રાચ્યા કરે કે મને સ્વર્ગ મળશે, આ મળશે, તે મળશે. એ રીતના વેદોનો શબ્દ રચના છે. બરાબર. તો ક્યારે આવે? આપણે જયારે જ્ઞાન ચક્ષુ ખુલે, આપણને આપણા સિનિયર ડિવોટીઝ આપણા આચાર્યોની ટીકાઓ વાંચીએ, આપણે એમના જે લખેલા ગ્રંથો વાંચીએ આપણે, પ્રેક્ટિકલી શું પોસિબલ છે અને આપણે શું કરવાનું છે. બરાબર. કેમ કે વેદોને બધું અલગ અલગ યુગ માટે, અલગ અલગ મતલબ પર્સનાલિટી માટે લખાયેલું હોતું હોય છે. બરાબર. તો એ વસ્તુને આપણે અહીંયા કહે છે કે આ કારણથી. તો આ કારણથી આપણે આગળ જોઈએ શ્લોકમાં
કે કવિ કવિ એટલે જે કવિતાઓ કે એને નથી ગણતા આપણે, આગળ પણ પહેલા અધ્યાયમાં પણ કવિ, પહેલા સ્કંદમાં પણ કવિને જ્ઞાની પુરુષ કે જે પ્રબુદ્ધ આત્મા કહેવાય ને એની જોડે સરખાવવામાં આવે છે. તો કવિ જ્ઞાની છે, અને એ નામ શું એટલે નામ માત્ર. એટલે આ જે આપણે એના શબ્દાર્થ જોઈએ ને તો એમાંથી જ આપણને આખા એનો અનુવાદ અને ભાવાર્થ મળી જાય. એક વર્ડ છે કે યાવત અર્થ. તો આ મેઇન શ્લોકનું હાર્ટ છે. આપણે આ જે શ્લોકનું હાર્ટ છે, યાવત અર્થ, કે ઓછામાં ઓછું અને જરૂરિયાત પૂરતું જે ભક્તજનો હોય છે એ આકાંક્ષા રાખતા હોય છે અને એના માટે પ્રયત્નો કરતા છે. બાકીના સમયમાં શું ફરવા ફરવાનું ના, તો બાકીના સમયમાં જે આપણો સ્પિરિચ્યુઅલ ગોલ જે છે, જે ભગવાનની જે સેવા કરવાનો જે ગોલ છે, તો એના માટેના જે પણ એફર્ટ હોય એ આપણે કરતા હોઈએ છીએ. ચોથા અધ્યાયમાં જોતા હોઈએ છીએ આપણે કે કાળની સ્લાઇડ જોતા હોઈએ છીએ. રેવનાથથી શરૂઆત થાય છે, તમે 4 દિવસ પછી જોશો કે કાળ કમ્પેરેટિવલી કેટલો મતલબ વાસ્ટ સબ્જેક્ટ છે, પણ આપણા માટે કેટલું છે, એક મતલબ 100 મૂકીએ ને તો એના દોઢ જેટલો પણ નથી, બરાબર. તો આટલા ઓછા સમયમાં આવી બધી ભૌતિક ભ્રામક સૂક્ષ્મમાં રાચ્યા કરતા જે આપણો જે સ્પિરિચ્યુઅલ ગોલ છે એના તરફ આપણે 2 પગલા વધુ ચાલવું જોઈએ, એવો ભાવ હોવો જોઈએ, એવી ભાવના ભક્તની રહેતી હોય છે કે સમયનો જરા પણ વેસ્ટ કરવો ના જોઈએ. આગળ પણ શ્લોકમાં કહે છે કે તમે 100 સોનામાં રોપ આપશો તો પણ જે ગયેલો સમય છે પાછો નહીં આવે, બરાબર. પદે બહુ સરસ પરફેક્ટમાં લખેલું છે. તો આમાં એવું કહે છે કે અપ્રમત એટલે પાગલ બન્યા વગર. અત્યારે જોવો છો ને કે મતલબ તમે કોઈ પણ એ ગ્રુપ લઈ લો કે નાના કિડ્સ જ્યાંથી સમજવાના શરૂઆત થાય ત્યારથી લઈને તમે જુઓ તો મતલબ મરણ પથારીમાં કે હોસ્પિટલમાં લાસ્ટ જે સમય અમને ઘડી ગણતા હોય ત્યાં સુધીના એજ ગ્રુપમાં કોઈ પણ લઈ લો તો આ અપ્રમત પાગલ બન્યા વગર, અપ્રમત એટલે પ્રમત બનીને, અપ્રમત તો ભક્ત માટે યુઝ થાય કે પ્રમત એટલે એ પાગલ જ હોય કે નાના હોય ત્યારે નાની સાયકલ જોઈએ છે 3 પૈડા વાળી ટ્રાયસિકલ, પછી જરા મોટા થાય તો મોટી સાયકલ, એના પછી ગિયર વાળી, પછી મારે 2 વ્હીલર જોઈએ છે, બાઇક જોઈએ છે, કાર જોઈએ છે. મતલબ ઇન્ફાઇનાઇટ એન્ડલેસ વસ્તુ છે કે જ્યારે પણ આ કદી ખતમ જ ના થાય, બરાબર. તો આ જે કાળા માથાના માનવી કહે છે ને ભૌતિક જગતના કન્ડિશન 6, તો એમની આ નેચરલ ટેન્ડન્સી છે કે કેવું કહેવાય કે કુદરતી અંદર આ માયાદેવીના પ્રભાવના લીધે આ થાય છે. તો આનો પ્રતિકાર કેવી રીતે કરવો, આનાથી આપણે કેવી રીતે અળગું રહેવું, તો એના માટે ભક્તિનો માર્ગ છે. અને ભક્તિના માર્ગ માટે એસોસિએશન જરૂરી છે. અને જે આપણે આગળ વાત કરીએ કે તમારા કોઈ પણ ઓથેન્ટિકેટેડ સ્પિરિચ્યુઅલ માસ્ટર નું ગાઈડન્સ પણ જરૂરી છે, બરાબર. અને એઝ યુઝ્યુઅલી આપણે જેવી રીતે નિત્યમ ભાગવત સેવૈયા કરવા ભેગા થઈ છે કે એનું જે કન્ટિન્યુઅસ જે રટણ છે એનું કન્ટિન્યુઅસ રસપાન જે છે એ કરવું જરૂરી છે. તો ત્યારે શું થશે કે સિદ્ધ હે સફળતા મળશે. કેવી સફળતા કે જે આપણે સ્પિરિચ્યુઅલ ગોલ છે એને એટેન્ડ કરવાની સફળતા મળશે. અને જે વ્યવસાય બુદ્ધિ પણ આગળ ઘણી વખત ડિસ્કસ થયેલી છે, બરાબર. અને આ સિવાય જે મતલબ આ જે જ્ઞાન નથી, મતલબ આ કેવું જ્ઞાન કે આ જે ભૌતિક જગતમાં જે છે બધું ભ્રામક છે, આ બધું નાશવંત છે, એ જ્ઞાન નથી. અને એના વગર, આ જ્ઞાન વગર જે એફર્ટ આવે છે એને શું કહેવાય છે કે વ્યવહારિક રીતે સમીક્ષા કરે ને બધા સમીક્ષકો, તો એને કેવી રીતે જોવાય છે તો પરિશ્રમ એટલે સખત મહેનત, મતલબ જે ગધા મજૂરી કહેવાય આપણે એકદમ દેશી ભાષામાં, બસ એ જ, બીજું કાંઈ છે નહીં, બરાબર. તો જોઈએ આગળ. તો બીજી એક વાત એ હતી કે મતલબ બધાને ખબર હોય છે કે મતલબ ભક્તોને તો નો ડાઉટ ખબર જ હોય છે અને એમને ક્લેરિટી પણ હોય છે. એના સિવાય પણ જે ભક્ત નથી એમને પણ ખ્યાલ હોય છે કે આ મતલબ આ એન્ડલેસ વસ્તુ છે, જે ભૌતિક જે ઈચ્છાઓ જે છે. મતલબ જે ઇન્ટરેસ્ટિંગ, મતલબ જે સરપ્રાઇઝિંગ વાત શું છે કે બદ્ધ જીવો મતલબ જે બી હોય કન્ડિશન એ પ્રયાસ કરતા મતલબ ભૌતિક પ્રયાસો, મારે
આ ડિગ્રી લેવી છે, તે ડિગ્રી લેવી છે, એને ઘર બાંધવું છે, મકાન જોઈએ, ગાડી જોઈએ છે, મતલબ પાર્ટનર જોઈએ છે, કઈ પણ મતલબ સુખ સુવિધા રાષ્ટ્ર જેવું કઈ પણ જોઈએ છે, નામ જોઈએ છે, આ બધી ભૌતિક એફર્ટ કરતા કદી થાકતા નથી ને અને કદી સુખી પણ નથી થતા. આપ બધા સમજતા હશો સુખી થવાના ઇન ધ સેન્સ કેવી રીતે, કેમ કે ભૌતિક સુખ અલગ છે અને સ્પિરિચ્યુઅલ સુખ અલગ છે, બરાબર. સ્પિરિચ્યુઅલ સુખ જે છે પરમાનન્ટ છે, તો એ કન્ટિન્યુઅસ એફર્ટ છતાં કદી સુખી થતા નથી. તો આમાં આશ્ચર્ય શું? આશ્ચર્ય એ છે કે કન્ટિન્યુઅસ એમના મટીરિયલિસ્ટિક એફર્ટ ભૌતિક પ્રયાસો વગર એ સુખી થતા નથી, પણ સાથે સાથે એ ભૌતિક પ્રયાસ કરતા કરતા દુઃખી પણ નથી થતા, બરાબર. મતલબ ના ઉપર ના નીચે વચ્ચે અટકાઈ રહેલા છે. જે આપણું જે જન્મ મૃત્યુની જે સાયકલ જે છે એમાં ફસાઈ રહ્યા છે. સુખ તો કઈ છે નહીં, અને જે પણ સુખ છે મતલબ નાશવંત છે, ક્ષણિક છે, બરાબર. આપણે આગળ વાત કરીએ કે કાળના સાપેક્ષમાં તમે જુઓ તો ક્ષણિક છે. 1 વર્ષ 2 વર્ષ તો કાંઈ ના કહેવાય. આપણે જોઈએ છે ને કાળો દક્ષ વિષ્ણુ 100 વર્ષ એટલામાં તો સૃષ્ટિનું સર્જન થઈને વિનાશ થઈ જાય. તો આપણું જે આ સુખ છે એ તો એકદમ ક્ષણિક છે, તો પણ એમાં સુખ તો મળતું નથી એ તો કન્ફર્મ છે. તો પણ એટલીસ્ટ દુઃખી તો થવું જોઈએ ને, કે એટલીસ્ટ દુઃખી થઈને આ બંધ કરીએ આપણે, કે આ સ્ટોપ કરીએ, કે ઇટ ઇઝ ટાઈમ ટુ સ્ટોપ, કે હવે ના, અહીંયાથી મારે રસ્તો ચેન્જ કરવો છે, મારે ડાયવર્ટ કરવો છે, કે મારા જે પણ સ્પિરિચ્યુઅલ ગોલ છે એ તરફ મારે પ્રગતિ કરવી છે. તો ના, એ નથી થતું. એ દુઃખ નહીં થાય ત્યાં સુધી આપણે જે ખોટા રસ્તે જે છે, ડાયવર્ટેડ જે પાથ છે એ બાજુ આપણું પ્રયાણ થતું રહેશે, બરાબર. આ એના જેવી વાત થઈ ને કે આપણે એકદમ અહીંયાનું એક્ઝામ્પલ લઈએ ને તો કૂતરાનું તમે એક્ઝામ્પલ જોયું હશે કે કૂતરું હાડકું ચાવતું હોય ને તો એના જ દાંતનો જે ગઢ હોય ને એના ટેસ્ટથી એને સરસ લાગે કે ના, તો હાડકાનો ટેસ્ટ તો બહુ જ સરસ છે, બરાબર. એના જેવું જ છે આજે ભૌતિક જગતમાં કન્ડિશન સોળ છે કે મતલબ થોડા નાશવંત સુખ માટે એવા એફર્ટ કરતા હોય છે, એવું એમનો મહામોઘો સમય વેસ્ટ કરતા હોઈએ છે કે એમને એમાં જ મજા આવે છે. ખબર નથી કે આ તો મારું જ વડ છે, કે આ તો મતલબ મારી જે પડતી થઈ રહી છે, બરાબર. જોઈએ આગળ જોઈએ આપણે કે આ વસ્તુ જોઈએ ને તો આ એફર્ટમાં મતલબ આપણે જોઈએ ને આગળ સેકન્ડ શ્લોકનો રેફરન્સ કે ભ્રામક રજૂઆત કરી છે, એ બધા સ્ક્રિપ્ચર બધા મતલબ જે સમજતા નથી એમની વાત છે. એવું નથી કે આપણા સ્ક્રિપ્ચર કે આપણા વેદો મતલબ આપણને મિસગાઈડ જ કરે જેવું નથી. એમાં કન્ડિશન એ છે કે આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે ને એ બધું. તો આજુબાજુમાં જોતા હોઈએ છે કે અહીંયા હુમલો થયો, કાશ્મીરમાં હુમલો થયો, તો એ બધી જગ્યાએ શું છે કે જેહાદીઓ એમનું માઇન્ડ વોશ કરવામાં આવે છે. બધાને ખ્યાલ છે કે કેવી રીતે કે એમને શું બતાવે કે આટલા કે એમને શું ઓળખે છે, જે એમનો ધર્મ ના માનતા હોય ને એમને કાફિર કે છે કે. તો આ લોકો કાફિરને તમે મારશો તો તમને એક હૂર મળશે, 70 અપ્સરાઓ પરી મળશે તમને હૂરમાં, અને એમની સાથે તમને ભોગ કરવા મળશે, બરાબર. તો અલ્ટિમેટલી એમનો ગોલ પણ શું છે? ઇન્દ્રિય તૃપ્તિ, બરાબર. તો ઇન્દ્રિય તૃપ્તિ માટે જ આ કરવાનું હોય તો એ તમારું કેટલું જ હશે. જે જન્મ મૃત્યુની સાયકલ માંથી નીકળવાનું તો દૂર, જે સર્કલનું સેન્ટર હોય ને ત્યાંથી રેડિયસ આપણે માપતા હોઈએ, એનાથી દૂર જવાના બદલે મતલબ એની પેરીફરી બાજુ આવવાના બદલે આપણે વધારે સેન્ટર તરફ ઘૂસીએ છીએ અંદર. જે બ્લેક હોલનું માની લો કે સેન્ટર હોય ને એની બાજુ આપણે પ્રયાણ કરીએ છીએ. તો આ આપણે ટાળવું જોઈએ. એટલીસ્ટ એક ક્લેરિટી તો જોઈએ કે આ જે કરીએ છીએ દુઃખ વાળી વસ્તુ છે, દુઃખી થવું જોઈએ. જેમ આગળ જોયું ઇવન આપણા હિન્દુ ધર્મમાં પણ જે આપણે જોતા હોઈએ છીએ કે વેદમાં અમુક જગ્યાએ ઉલ્લેખ હોય છે કે બલિ ચડાવવાથી સ્વર્ગ મળશે, સ્વર્ગમાં વાસ મળશે, પરીઓ મળશે, અપ્સરાઓ મળશે. તો એ પણ ઇન્દ્રિય તૃપ્તિ છે. તો આ બધી ઈચ્છાઓ જે છે એ બધી એ તમને આગળ ક્યાંય વહી જતી નથી, બરાબર. તો જેને ભક્ત જે છે, ભક્ત એને શું ગણે છે કે સમયનો બગાડ છે. આ બધું વાતથી આપણે ઉપર રહેવાનું છે, બરાબર. તો સમયનો બગાડ છે આ બધો, જે સકામ કર્મોને જે ગણીએ એ સમયનો બગાડ છે, ટોટલી સમયનો બગાડ છે, બરાબર. તો આનાથી દૂર આપણે જવાનું છે, કેમ કે
વસ્તુ શું છે અહીંયા જે પણ તમે એનું આઉટકમ, એનું રિઝલ્ટ, જે પણ એફર્ટનું રિઝલ્ટ શું હોય કે જે આપણે ભગવાનની જે જોઈએ છે કે પંચતત્વ, એનું જ કોમ્બિનેશન હોય. જે આપણે મટીરિયલમાં જોઈએ ને, હું સ્ટીલ પ્લાન્ટમાં જોબ કરું છું તો કેવું હોય કે સ્ટીલમાં થોડુંક મટીરિયલ નાખો તો અલગ સ્ટીલ થઈ જાય, એનાથી ટેન્ક બની શકે. મતલબ જે વોરમાં વપરાય એ અલગ થોડુંક મટીરિયલ નાખવું તો એનાથી રેલવેના પાટા બની શકે. તો વસ્તુ એક હોય પણ એના કોમ્બિનેશન અલગ અલગ કરીએ તો એ ચેન્જ થઈ જાય. એવી રીતે જ આપણે પ્રભુપાદ કહે છે પરપટમાં કે પૃથ્વી, પાણી, અગ્નિ, આકાશ એવા બધા તત્વો મૂંઝવી નાખે તેવા સર્જન સિવાય બીજું કશું હોતું નથી. ઇમારતો, તો એમાં પણ એ પદાર્થ બધા જે છે રાચ રચ્યું, તમારું ફર્નિચર છે, કાર્સ કે બિલ્ડિંગ, બંગલા, મિલો, કારખાના, ઉદ્યોગ, બધું જ જે પણ ભૌતિક જગતમાં જે છે કે માની લો કે એટલીસ્ટ એ પણ કહે છે અંદર કે એટોમિક પાવર, અણુશક્તિ કે ઇલેક્ટ્રોનિક્સ, જે અત્યારે મોબાઈલ ને બધું જે છે એ બધું પણ પ્રકૃતિના તન ગુણો વડે આનુષંગિક પ્રતિક્રિયાના મૂંઝવે તેવા ભ્રામક, બરાબર, નામ માત્ર છે. અંદર આપણે શ્લોકના શબ્દાર્થમાં જોયું ને, નામ શું, માત્ર નામ વિશે જ છે. તો આ બધા માટે શું આપણે એફર્ટ જરૂરી છે? આ ક્વેશ્ચન આપણે આપણી જાતને થવો જોઈએ. આગળના શ્લોકોમાં જોઈશું આપણે. બહુ મતલબ જે કૃષ્ણ ભાવનામૃતમાં ના હોય એમના માટે બહુ કાઠું પડે. ઇવન જે કૃષ્ણ ભાવનામૃતમાં હોય એમને પણ બહુ કઠિન પડે એવા નિર્દેશ થયેલા છે. આજના શ્લોકથી આપણે જોઈશું કે શું કરવું જોઈએ, બરાબર. પણ એટલીસ્ટ ફૂલ નહીં તો ફૂલની પાકડી એવું કહીએ છીએ ને આપણે કે કિક સ્ટાર્ટ તો કરી જ દેવું જોઈએ, ભલે ના થાય. કેમ કે સુકૃતિઓ આપણી જમા થાય. ઘણા બધા મતલબ જે મતલબ પરિબળો જે છે એની પર ભાગ ભજવતા હોય છે કે સુકૃતિઓ જમા થાય ત્યારે આપણને અંદાજો આવે કે ભાઈ શેમાં સુખ છે, શેમાં દુઃખ છે, બરાબર. તો એ શરૂઆત આપણે કરી દેવી જોઈએ. એટલીસ્ટ આપણને એ ખબર પડી જવી જોઈએ કે કેટલી વસ્તુથી આપણે જરૂરિયાત સંતોષાય છે, બરાબર. તો જે આ ખોટી દોડ જે છે મટીરિયલિસ્ટિક વસ્તુઓ માટેની, એને આપણે ના કરવી જોઈએ. એના માટે પ્રભુપાદ ભાવાત્મા બહુ સરસ રીતે સમજાવે છે અને અનુવાદ પણ એકદમ ટુ ધ પોઈન્ટ છે. કે અનુવાદમાં કેવું કહે છે કે બિનજરૂરી વસ્તુઓ માટેના પ્રયત્નો એ લાભ વગરનું વૈતરું માત્ર છે, બરાબર. મતલબ નોન પ્રોફિટેબલ જે કહેવાય ને એફર્ટ એ છે કે તમારે આમાં કાંઈ લાભ નથી, વૈતરું છે ખાલી. તો એના માટે તમારે પ્રયત્ન ના કરવો જોઈએ, બરાબર. તો બુદ્ધિપૂર્વક બનવાનું, વ્યવસાય બુદ્ધિ જે વર્ડ યુઝ કરે છે કે બુદ્ધિપૂર્વક તમારે એમાં દ્રઢ રહેવું જોઈએ. અને આવી બુદ્ધિ ક્યારે આવે કે આપણે આપણા જે ભાગવતમ જે છે, શ્રીમદ ભગવદ ગીતા છે, એના ટેક અવે લઈએ અને મોર ઓવર ટેક ઓવર લઈને એને ઇમ્પ્લિમેન્ટ કરીએ, બરાબર. ભગવાને તો બધું જ કીધું છે પણ આપણે ઇમ્પ્લિમેન્ટ કેટલું કરીએ છીએ? આપણે વાંચીએ પણ છીએ, આપણે સાંભળીએ છીએ, તો ઇમ્પ્લિમેન્ટ કેટલું થાય છે? તો 0.000 સમથિંગ%. તો એ 0. જે ડેસિમલ ઓછા થઈને જે એનો ડિજિટ ફર્સ્ટમાં જેવી રીતે આવશે એમ ગ્રેજ્યુઅલી આપણી સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ વધશે, બરાબર. કેમ કે આ બધું કેવું છે કે અહીંયા પ્રભુપાદે એક્ઝામ્પલ આપેલું છે કે સમુદ્રના મોજા જેવું, કે ખાલી અવાજ જ કરે, એનાથી કાંઈ થાય નહીં. આપણા પણ જોવા જોઈએ કહેવતમાં તો કેવું કે બસતા કૂતરા પડે નહીં, પછી ગાજા વાદળ વરસે નહીં, એવું છે કે એ ખાલી દેખાય આપણને એટ્રેક્ટ કરે. માયાદેવીનો પ્રભાવ હોય તો ડેફિનેટલી આપણે એમનાથી પરતો નથી જવાના, એમને આપણે ઓવરકમ ના કરી શકીએ. ક્યાં સુધી? કે ત્યાં સુધી આપણે કૃષ્ણ ભાવનામૃતમાં નહીએ, જ્યાં સુધી આપણે આ મટીરિયલ વસ્તુઓ પ્રત્યે, મટીરિયલ ક્રિયાઓ પ્રત્યે, પ્રોસેસ પ્રત્યે આપણી આસક્તિ ના જાય ત્યાં સુધી, બરાબર. તો એ બસ એ ખાલી નામ શું, નામ માત્ર છે. તો એ આપણને સમજ પડવી જોઈએ. સાદું જીવન, ઉચ્ચ વિચાર જે છે એ આપણને ખબર પડવી જોઈએ. કેમકે આ બધું જે છે ને એ પરપટમાં પણ કીધું છે કે આ ખોટના સોદા છે બધા. પ્રભુપાદ કે છે અંદર, તમે બીજા પેજમાં અત્યારે મેં સ્ક્રીન શેર એડ્રેસ નથી કરી કે તમે વાંચી શકો. ખોટનો સોદો જે છે, આ બધું જે ભૌતિક પાછળ જે દોડ છે એ ખોટનો સોદો છે. તો એ બધું ના કરવું જોઈએ
અને નામસુમાં એક વર્ડ હતો ને એનો એક બીજો પોઈન્ટ ઓફ વ્યૂ પણ હતો કે નામસુ એટલે કેવી રીતે કે આમાં અલગ અલગ નામ મતલબ આપણા જે રિલેશન જે છે ને એને પણ કાઉન્ટર કરતા હતા. કોઈની ટીકા હતી કદાચ હરિવિલાસ પ્રભુની પણ હતી કે સમાજ, દોસ્તી, પરિવાર, પછી પોતા કહેવાય, પરપોતા કહેવાય, એ બધા એ પણ નામોની બાજીગરી છે. બરાબર, નામસુ એટલે નામોની બાજીગરી કીધી છે એને કે શબ્દજાળ કહેવાય ને એ નામની, એની શબ્દજાળથી આખું જગત બને છે. અલગ અલગ નામમાંથી મતલબ છે બદ્ધ જીવો જ બધા, પણ એના અલગ અલગ નામ આપીને એને શું કહેવાય કે શબ્દજાળ રચીને આપણને એટ્રેક્ટ કરે છે. અને એ આપણને થોડુંક કડવું છે પણ જે ફેક્ટ છે કે આપણને પ્રોગ્રેસથી વિરુદ્ધ દિશામાં લઈ જાય છે. કેવી રીતે? તો એક એક્ઝામ્પલ હતું કે એક ચોર આવે તમારા ઘરમાં તો શું ચોરી જાય કે માની લો કે મતલબ તમારું પૈસા ચોરી જાય, દાગીના ચોરી જાય, કે કઈ વેલ્યુએબલ્સ હોય એ ચોરી જાય, તમારું ઘર થોડું ચોરી જાય ના ચોરી જાય ને. તો આ એના કોન્સેપ્ટમાં એ છે કે માની લો કે આપણી જે મેઇન વસ્તુ જે આખી જિંદગી ભરીને તમે બનાવ્યું ઘર, તો એ તમારા પછી કોણ લઈ જવાનું? તમારા પાછળના જે હોય જે નિયર એન્ડ ડિયર વન એ જ લઈ જવાના. તો આપણા હાથમાં શું આવ્યું? કાંઈ નહીં. આખી જિંદગી એની પાછળ દોડ કરી અને તમે જાતે જ વિલમાં લખીને જશો કે મારા પછી મારું ઘર મારા દીકરાના નામે, કે મારી દીકરીના નામે, કે મારા હસબન્ડના નામે, કે મારા વાઈફના નામે. તો આ એ જ લઈ જવાના હોય. તો જેવી રીતે ચોર લઈ જાય તો આપણને કેટલું દુઃખ થાય છે કે મારી આટલી બધી મહેનત કરેલી વસ્તુ જતી રહી. તો આ વસ્તુ પણ આપણી જતી જ રહેવાની. તમારા ભાગે શું આવ્યું? કાંઈ નહીં. તો જે સ્પિરિચ્યુઅલ એકાઉન્ટ છે એ તો અત્યારે ભરવાનો ટ્રાય કરવો જોઈએ આપણે. બરાબર, એને આપણે ડેફિનેટલી ભરવાનો ટ્રાય કરવો જોઈએ. તો 756 થઈ છે. આ શ્લોકમાં હજી ડિસ્કસ કરવાનું ઘણું ટોપિક હતું કેમ કે બહુ ડીપ મિનિંગ છે શ્લોકનો, પણ સમયને માનને મર્યાદા રાખીએ આપણે અને અહીંયાથી સ્ટોપ કરીએ. પણ એક વસ્તુ સમજવા જેવી છે કે આ શ્લોકનો ટેક અવે એ છે કે માનવ જીવનનો આશય ખાલી ઇન્દ્રિય તૃપ્તિ નથી, આત્મ સાક્ષાત્કાર કરવા માટે છે. ખાલી આ એક લાઈન સમજાઈ જાય તો પછી આપણે જે પણ જે યુઝ કરવાની જે કેપેસિટી હોય, કે જે ઈચ્છા હોય, એ એમાં આપણી આસક્તિ ધીરે ધીરે ઓછી થાય. અને જે પણ આપણા સાધન હોય, જે પણ આપણે કમાવતા હોઈએ, એવું નથી કે બધું બંધ કરી દેવાનું, પણ જે કૃષ્ણના સેવામાં અર્પણ થાય આપણે. બરાબર, અહીંયા ઘણા બધા આવે છે. કેમ કે અહીંયા કેવું કે અહીંયા બધાને ખબર છે કે આ જે સૌથી વેલ્યુએબલ ટાઈમ છે એ હવે તમે માની લો કે હવે અમરીશ પ્રભુને સવારે કઈ જપી યજ્ઞમાં લખવાનો કોઈ પેમેન્ટ મળે છે? તમને બધાને અહીંયા સાંભળવા આવવાનું કઈ પેમેન્ટ મળે છે? મને અહીંયા બોલવાનું કઈ પેમેન્ટ મળે છે? નથી મળતું. આ શું છે કે આ તમારું સ્પિરિચ્યુઅલ એકાઉન્ટ ફૂલ થાય છે. એમાં તમારે રોજ કરીને તમારી જે સ્પિરિચ્યુઅલ પિગ્ગી બેંક જે છે એ તમારી ભરાય. બરાબર, તો આ કરવાનું છે. અને આ ક્યારે આવે કે પ્રભુપાદ એકદમ છેલ્લે કહે છે પરપટના એન્ડમાં કે જે આધ્યાત્મવાદીઓ ક્યારે આપણે એફર્ટ ક્યારે આપવા જોઈએ? આપણી પોતાના આત્મ સાક્ષાત્કાર સિવાય ક્યારે એફર્ટ આપવા જોઈએ? કે જે મનુષ્ય જયારે મોક્ષ પ્રાપ્તિ કે આગળ મતલબ સ્પિરિચ્યુઅલી પ્રોગ્રેસ કરવાની ઈચ્છા જતાવતા હોય તો એમને આપણે ટેકો આપવાની ફરજ છે. જે પણ તો આ ટેકો આપવાનો મતલબ શું છે કે આ એસોસિએશન, કે હું એકલો તો બોલ કરવાનો નથી. અહીંયા ક્લાસમાં આવીને તમે બધા આવો છો, સાંભળો છો, તમે બધા આવાથી થોડું ટેક અવે કરો છો, તમારી લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરો છો. તો એ આ બધું છે કે તમે એકબીજાને આડકતરી રીતે, સીધી રીતે એકબીજાને ટેકો આપો છો. બરાબર, તો ઘણા બધા સેવામાં હોય છે. સેવામાં જેવા એમને વધારે ખ્યાલ હશે કે કેટલું ઇમ્પોર્ટન્ટ અને કેટલું રિસ્કફુલ હોય છે આ વસ્તુ. કે મારે મતલબ દિવસની શરૂઆત થાય, મતલબ અમરીશ પ્રભુનો જ આપણે એક્ઝામ્પલ લઈએ કે દિવસની શરૂઆત થાય તો મારે એમને ભૌતિક જે કાર્યો હોય એ નહીં શું કરવાનું છે? મારે જપ યજ્ઞમાં પહેલા તો મંગળા આરતી કરવાની ડેફિનેટ
માસ વ્યવસ્થિત થાય છે કે નહીં એ રીતે મારે જોવાનું છે. એવી રીતે ઘણા ટીચરો પણ મારે માની લો કે અનિતા બાગોવી માતાજી આજે લેવલ 1 લેવાના છે, તો એમને પણ કેવું કે દિવસની શરૂઆત થાય ત્યારથી એમનું મતલબ માઇન્ડ સેટ એક જ બાજુ ફોકસ હોય કે મારે આજે રહેવાનું છે, કેવી રીતે હું સરસ રીતે ડિલિવર કરી શકું, કેવી રીતે બેસ્ટ હું ભગવાનની સેવા કરી શકું. તો આ વસ્તુ છે કે કેવી રીતે આપણે ટેકો કે આપણે એકબીજાના કામમાં આવી શકીએ, બરાબર. અને કાલના શ્લોકમાંથી કેવી રીતે આપણે કર્મ પ્રવૃત્ત થવું જોઈએ એના થોડાક ડિફિકલ્ટ સ્ટેજીસ આપણને જોઈશું. પણ આજે આપણે અહીંયા એન્ડ કરીએ. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. પ્રભુપાદ કી જય. ભાગવતમ કી જય. ગુરુદેવ કી જય. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બધાને.